मित्रों नमस्कार, वंदे मातरम। आजकल यूरिक एसिडनी समस्या डगलेने पगले वधी रही छे, कारण के व्यक्तिओ खावा पीवाना बधा नियमो चूकी गया छे। प्रोटीननो आधिक्य एटलू बधुं थई गयुं छे के 18-18, 20-20 वर्षना छोकराओ के जे जिममां जाय छे ये यूरिक एसिडनी फरियादो लईने आवे छे। बिचाराओने चालवा तकलीफ पड़े छे, घूटन कमर सांधा दुखे छे, आंगळाओमां सोजा आवी जाय छे, अने केटलाक लोको तो एचएलए B27 जेवी बीमारीओनो भोग बने छे। तो बजारनो एवॉइड करो, जेमां अजीनो मोटो नाखेलो होय एवी वस्तु एवॉइड करो, परंतु एमां टक्कर झीली शके एक एवो रस आपने बताऊं छुं, पण प्रयोग करजो। मित्रों कोळું मळे छे सफेद, जेने पेठा कहेવામાં આવે છે, દેખાવમાં તરબૂચ જેવું હોય છે, સસ્તું પણ હોય છે, મોટા મોટા શહેરોમાં તો આ આસાનીથી મળે છે। તમને ખબર હોય તો મિત્રો, મોટા મોટા શહેરોમાં જાહેર રાજમાર્ગો પર આગ્રાના પેઠાની લારીઓ ઉભેલી હોય છે, ખૂબ પૌષ્ટિક હોય છે, પેઠામાં ઠંડક ખૂબ હોય છે। મિત્રો એસિડને ન્યુટ્રલ કરવાની એનામાં તાકાત હોય છે, અને પેઠાના રસની પીએચ પણ 9ની ઉપર કહેવાય છે। તો મિત્રો જે લોકોને એસિડનો ઉપદ્રવ છે, બે પ્રયોગ સૂચવીશ તમને। એક તો દિવસમાં દર 3 કલાકે 3-3 કાકડીઓ ખાઓ, દર 3 કલાકે 3-3 કાકડી ખાઓ। બીજું બધું ભોજન લેવાનું નથી, ઉપવાસ કરવાનો છે, અને રાત્રે થોડી ઘણી ખીચડી ખાઈ લો। 2-3 દિવસ આ પ્રયોગ કરો, અથવા 2-3 દિવસ 125 ગ્રામ પેઠાનો રસ તમારે લેવાનો છે। 125 ગ્રામ પેઠાનો રસ દર 3 કલાકે દર 2.5 કલાકે તમારે પી લેવાનો છે, તાજો બનાવીને પીવાનો છે, એવું નક્કી કાઢીને મૂકી દઈએ। જો પીવા તકલીફ રહેતી હોય સ્વાદજન્ય રીતે, તો તમારે 1-1.5 ચમચી મધ એમાં નાખી દેવાનું। તો એ જ્યુસ જે છે દુનિયાનું સૌથી સમૃદ્ધ જ્યુસ કહેવામાં આવે છે। તો કારણ કે એની પીએચ જ 9ની ઉપર છે, અને આપણે બધું દિવસમાં જે પ્રોગ્રામ ચાલતો હોય છે <unintelligible> 7ની પીએચનો ચાલતો હોય છે, તો પછી એસિડ તો બને ગઈ। તો મિત્રો તમને ગમે કે ના ગમે, પણ તમે અઠવાડિયામાં 1-2 વાર કે 2-3 વાર તો આનો ઉપયોગ વધારો, તો એસિડ ન્યુટ્રલાઇઝ થઈ જશે। કોઈક દિવસ 1 કાકડીનો ઉપયોગ કરો, આખો દિવસ કાકડી જ ખાઓ, આખો દિવસ આનો જ રસ પીવો પેઠાનો, તો ફાયદો થશે કે નહીં થશે? દવાખાને દોડીને નહીં જવાનું, એકદમ દવાઓની પાછળ, ઔષધિઓની પાછળ એકદમ ખર્ચો કરવા રાજી નહીં થઈ જવાનું। પહેલાં આટલા નાના પ્રયોગ કરો છો, જો અમારી આ જે ચેનલ છે એ ચેનલ પર તમને બધા જ કુદરતી પદાર્થોનો માહિતીનો ભંડોળ મળશે, ખજાનો મળશે। અને મિત્રો આ બધા અનુભવેલા છે, મેં પરિણામો લીધા પછી આ વાતો તમારી સામે રજૂ કરું છું, કારણ કે યોગાલયમાં મુલાકાતીઓની કોઈ કમી નથી, રોજ એટલા બધા મુલાકાતીઓ આવે છે। તો આ પ્રયોગ કરો મિત્રો। પેઠાના રસથી પિત્ત અને ઉષ્ણતાજન્ય માથાનો દુખાવો પણ મટે છે, અનિંદ્રા, માનસિક તણાવ, બેચેની દૂર થાય છે। પેઠાને ભાજી તરીકે પણ બનાવાય, રસ છે, સૂપ છે, તથા મીઠાઈ તરીકે પણ ઉપયોગમાં લેવાય છે। પેઠાના રસથી રક્તહીનતામાં મસ્તિષ્ક, ત્વચા, કિડની, હૃદય, સ્નાયુ તથા ફેફસાની બીમારીઓમાં પણ અલભ્ય લાભ થાય છે। કાકડીની માફક પેઠાના રસને તલ અથવા કોપરાના તેલમાં ધીમી આંચે સપ્રમાણમાં લઈને ધીમા તાપે તપાવીને જો એનું તેલ બનાવવામાં આવે અને માથામાં લગાવવામાં આવે, તો એ સિલ્કી અને ઘટાદાર બનાવે છે વાળને। પેઠા સ્વાદમાં મધુર અને પચવામાં હલકા હોય છે, તે શ્રેષ્ઠ ઔષધિ છે, તે કિડનીના રોગમાં અત્યંત ઉપયોગી છે। પેઠાનો રસ ત્રિદોષનાશક છે, સમજો પેટમાં લાય બળતી હોય, છાતીમાં લાય બળે, સંધિવાતની તકલીફ હોય, યુરિક એસિડની વૃદ્ધિ થઈ હોય, આમ્લપિત્ત વધી જતું હોય, અને ઉલટીની બીમારીઓમાં પણ એ તો અચૂક બ્રહ્માસ્ત્રની માફક કામ કરે છે મિત્રો। તો પેઠાને લાવો, તમે એનો રસ બિંદાસ પીઓ, જરૂર પડે તો થોડું પાણી ઉમેરજો, મધ નાખીને પીવો હોય તો મધ નાખીને પીવો, પણ મિત્રો પીઓ। આ રોગોના જગતમાં તમને મહામિત્ર તરીકે તમારું કામ કરશે। અસ્તુ, આ વિષયનો બધો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું, જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું, અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું। વંદે માતરમ।